नमस्ते विद्यार्थी मित्रों, धोरण 8 विषय संस्कृत। तो दरेक विद्यार्थी पाठ्यपुस्तक अने एक साथे पेन्सिल राखी आपणे आजे पाठ 3 अभ्यास करीशु। पेज नंबर 11, पाठ 3, आत्मश्रद्धायाः प्रभावः। आनु गुजराती थशे आत्मश्रद्धानो प्रभाव। तो आ पाठ में तमे आगळ शीख्या के आत्मश्रद्धा होवी आपणा जीवन में खूबज जरूरी छे। सतत प्रयत्न वडे आ गुणनो विकास करी शकाय छे। अन्य उपर आधार राखवाने बदले पोते ज पोताना मार्गदर्शक बनवू जोईए। आने स्वयं ज्योति ही स्वयं प्रज्ञा कहे छे। महाभारत में आवता एकलव्यना दृष्टांत थी अहीं आ बाबत स्पष्ट करवामां आवी छे। श्रीमद भगवद गीता में पण कहेवामां आव्युं छे के श्रद्धावान लभते ज्ञानम, श्रद्धावान मनुष्य ज ज्ञान मेळवे छे। तो विद्यार्थी मित्रों, आपणे आ पाठनुं पहेला सीधुं गुजराती करीशुं। तो दरेक विद्यार्थी पाठ્યમાં ध्यान आपे अने अहींथी गुजराती बोलू छू तो साथे तमारे संस्कृत शब्द पर ध्यान आपवानू छे। एक बाळक हतुं, तेनुं नाम एकलव्य हतुं। ते धनुर्विद्या शीखवा इच्छतो हतो। एक दिवस ते द्रोणाचार्यनी पासे आवे छे अने कहे छे, गुरुदेव हूँ पण धनुर्विद्या शीखवा इच्छुं छुं, कृपा करीने मने स्वीकारो। आचार्ये वर्तो जवाब आप्यो, हूँ कौरवो अने पांडवोने शीखवुं छुं, हूँ तमारो शिष्य रूपे स्वीकार करी शकतो नथी। परंतु आचार्य प्रत्ये तेनी श्रद्धा शिथिल न थई अथवा ढीली न पड़ी। त्यार पछी आगळ ते आचार्य द्रोणनी एक मूर्ति बनावी, तेणे आचार्य द्रोणनी एक मूर्ति बनावी। ते दररोज मूर्तिने नमतो हतो। सवारथी सांज सुधी धनुर्विद्यानो अभ्यास करतो हतो। धीमे धीमे ते कुशळ धनुर्धारी बनी गयो। एक दिवस ते वनमां गुरुद्रोण पांडवो अने कौरवो साथे आव्या। एक कूतरो तेमने जोईने भसवा लाग्यो। अर्जुने धनुष्य उठाव्यो। त्यारे ज एकलव्ये बाण वडे ते कूतरानुं मुंह सीवी नाख्युं। द्रोणाचार्य आ त्यार पछी पेज फेरवो, पेज नंबर 12 पर જોઈને તેને તત્ર એટલે ત્યાં આવ્યા અને તેને પૂછ્યું, તારા આચાર્ય કોણ છે, તારા આચાર્ય કોણ છે? ત્યારે તેણે દ્રોણાચાર્યની તે મૂર્તિ બતાવી। એકલવ્ય ગુરુ શ્રદ્ધા અને સ્વશ્રદ્ધાનું પ્રતીક છે, ચિહ્ન છે અથવા તો ઉદાહરણ છે। એકલવ્ય આપણને શીખવે છે સ્વયં જ્યોતિ, જ્યોતિ એટલે કે પ્રકાશરૂપ, અને પોતે જ પ્રજ્ઞારૂપ, પ્રજ્ઞા એટલે કે બુદ્ધિ, પોતે જ પ્રજ્ઞારૂપ બનો। જો આપણામાં આત્મશ્રદ્ધા હશે તો કંઈ પણ સિદ્ધિ દુર્લભ નથી, કે કોઈ પણ સફળતા મેળવવી દુર્લભ નથી। ત્યાર પછી આત્મશ્રદ્ધાના બળથી તે શ્રેષ્ઠ ધનુર્ધારી બની ગયો। ત્યાર પછી હવે આપણે આગળ સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું। તો આ આપણે આગળ પાઠ 3 ગુજરાતી જોયું, ત્યાર પછી સ્વાધ્યાય છે। પ્રશ્ન એક છે કે નીચેના શબ્દનું મોટેથી ઉચ્ચારણ કરો।
તમારે પણ મારી સાથે શબ્દનું ઉચ્ચારણ કરવાનું છે. એકલવ્ય ધનુર્વિદ્યા દ્રોણાચાર્યસ્ય અગચ્છત સ્વીકુરુ પ્રત્યવદત શિષ્યરૂપેણ પર્યંત ઉત્થાપયતિ. ગુરુશ્રદ્ધાયા સ્વયં જ્યોતિ દુર્લભા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે છે કે પ્રશ્નના ઉત્તર સંસ્કૃતમાં આપો. તો અહીં તમારે જવાબ છે એ ટૂંકમાં લખવાના અને પેન્સિલથી લખવાના છે, તો પેન્સિલ સાથે રાખજો. વિદ્યાર્થી મિત્રો, અહીં પહેલો જ પ્રશ્ન આપેલો છે કે એકલવ્ય ધનુર્વિદ્યાં પઠિતું કસ્ય સમીપમ અગચ્છત. આનું ગુજરાતી શું થશે? તો એકલવ્ય ધનુર્વિદ્યા શીખવા કોની પાસે આવ્યો હતો? તેનો જવાબ શું આવશે? તો આનો જવાબ આપણે પેન્સિલથી લખશું. તો અહીં જવાબ આવશે, આપણે ટૂંકમાં લખીશું, દ્રોણાચાર્યસ્ય. ત્યાર પછી એકલવ્ય દ્રોણમ કેમ અવદત. એકલવ્ય દ્રોણને શું કહે છે? એકલવ્ય દ્રોણને શું કહે છે? તો કહે છે, અહીં તમારે પેન્સિલથી જ લખવાનું છે, ગુરુદેવ અહમ અપિ અહમ અપિ ધનુર્ધર ધનુર્ધર ભવિતું ભવિતું ઈચ્છામિ ભવિતું ઈચ્છામિ. ત્યાર પછી અડધો જવાબ આપણે અહીં લખીશું, કૃપયા માં સ્વીકારું, પ્રશ્ન બે નો જવાબ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે કે દ્રોણ એકલવ્યમ કિમ અવદત. દ્રોણ એકલવ્યને શું કહે છે? તો કહે છે, અહમ કૌરવાન પાંડવાન ચ પાઠયામી પાઠયામી અહમ ભવતઃ ભવતઃ. પછી આપણે એનો જવાબ અહીં લખીશું આગળ, ત્રીજાનો જવાબ કરીને ઉપર. અહીં અર્ધો જ છે, અહમ ભવતઃ શિષ્ય રૂપેણ સ્વીકારમ સ્વીકારમ કર્તુમ ન શક્નોતિ કર્તુમ ન
शक्नोमि। आ हतो त्रीजानो जवाब। त्यार पछी चौथो प्रश्न छे, एकलव्यः पाणिनि किम अकरोत्? एकलव्यए बाण वडे शू कर्युं? तो अहीं जवाब आवशे कुकुरस्य कुकुरस्य मुखम अशिव्यत्। मुखम असिव्यत्। पांचमू, द्रोणाचार्य एकलव्यम किम अपृच्छत्? द्रोणाचार्य एकलव्य ने शू पूछे छे? तो जवाब आवशे कहो तव आचार्य शू पूछे छे, तारा आचार्य कोण छे? तो एनो संस्कृत में लखवानुं के कहो तव आचार्य। त्यार पछी पेज नंबर 13 पर प्रश्न 3, कंसमां आपेला शब्दोना आधारे खाली जग्या पूरो। अहीं कंसनामां शब्द आपेला छे, आपणे एमांथी ગોતીને અહીં જવાબ લખવાના છે। તો પેલું છે કે એકલવ્યઃ ધનુર્વિદ્યાં પઠિતું ખાલી જગ્યા સમીપમ અગચ્છત્। શું કહે છે કે એકલવ્ય ધનુર્વિદ્યા શીખવા ખાલી જગ્યા પાસે આવ્યો? કોની પાસે ગયો હતો? તો અહીં જવાબ આવશે દ્રોણાચાર્યસ્ય। તો અહીં પેલી ખાલી જગ્યામાં પેન્સિલથી તમારે લખવાનું દ્રોણાચાર્યસ્ય। ત્યાર પછી બીજું, એકલવ્યસ્ય ખાલી જગ્યા શ્રદ્ધા શિથિલા ન અભવત્। એકલવ્યની ખાલી જગ્યા શ્રદ્ધા ઢીલી ન પડી કોના પ્રતિની? તો જવાબ આવશે આચાર્ય પ્રતિ। તો અહીં લખવાનું આચાર્ય પ્રતિ। ત્રીજું, એકહ કુકુરહ તાણ દ્રષ્ટવા ખાલી જગ્યા। એક કૂતરો તેમને જોઈને ખાલી જગ્યા કરવા લાગ્યો, તો અહીં જવાબ આવશે અભસત। તો અહીં તમારે લખવાનું અભસત। એકલવ્ય અસ્માન ખાલી જગ્યા સ્વયં જ્યોતિ સ્વયં પ્રજ્ઞ ભવતો। તો અહીં જવાબ શું આવશે? શિક્ષયતે, શીખવે છે। કે એકલવ્ય આપણને ખાલી જગ્યા સ્વયં જ્યોતિ સ્વયં બુદ્ધિરૂપ થાવો। તો અહીં જવાબ આવશે શિક્ષયતિ, શીખવે છે। ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે શિક્ષયતિ। ત્યાર પછી પ્રશ્ન નંબર 4 આપવામાં આવેલો છે કે શબ્દના આધારે વાક્ય બનાવો। પેલો શબ્દ છે, શબ્દના આધારે વાક્ય બનાવવાનું છે ધનુર્ધર। તો આપણે એવું વાક્ય બનાવવાનું, એમાં ધનુર્ધર શબ્દ આવવો જોઈએ। તો અહીં પેલું વાક્ય લખો, પેન્સિલથી લખજો સારા અક્ષરે, કે સહ કુશલહ કુશલહ ધનુર્ધરહ ધનુર્ધરહ અભવત અભવત। આ થયું પેલું વાક્ય। હવે બીજું વાક્ય છે બાલકહ। તો બાલકહ શબ્દ આવવો જોઈએ, તો અહીં એકહ બાલકહ, એકહ બાલકહ આસીત। ત્રીજું છે શિષ્ય, તો અહીં વાક્ય લખવાનું રહેશે અર્જુન
गुरु द्रोणस्य प्रियः शिष्य आसीत्। त्यार पछी चौथो वाक्य कुकुरः। तो एकः कुकुरः भषति। एकः कुकुरः भसति। त्यार पछी प्रश्न नंबर 5। आपेला विधानों पैकी साचा विधानों सामे आम अने खोटा विधानों सामे न लखो। आम एटले हा अने ना एटले नथी, खोटू एटले आ टूंकमा शू छे, साचा खोटा। तो पहलू छे कि एकलव्य ईश्वर श्रद्धायाः प्रतीकः अस्ति, तो आ वाक्य केवू छे, खोटू। तो अहीं आवशे न। बीजू छे एकलव्य बाणेहि कुकुरस्य मुखम असीव्यत, तो आ वाक्य केवू छे, साचू। तो अहीं शू लखवानुं रहेशे, आम। त्रीजू वाक्य आचार्यं प्रति एकलव्य श्रद्धा शिथिला न अभवत, तो अहीं शू थशे, न। त्यार पछी अहीं त्रीजामां शू कीधुं के आचार्य प्रति एकलव्यस्य श्रद्धा शिथिला न अभवत, के आचार्य प्रति एकलव्य ने श्रद्धा डगी नहीं, तो अहीं शू आवशे, ત્રીજામાં શું આવશે, આ। પછી ચોથું છે કે દ્રોણાચાર્ય એકલવ્યસ્ય શિષ્યરૂપેણ સ્વીકારમ કરતું ન શક્નોતી। આચાર્ય એકલવ્યની શિષ્યરૂપે સ્વીકાર કરી શકતા નથી, તો આ વાક્ય કેવું છે, સાચું। તો અહીં આવશે આમ। ત્યાર પછી પેજ નંબર 14। ત્યાર પછી પેજ નંબર 14। ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે કૌંસમાં આપેલ ધાતુના રૂપો બનાવી ખાલી જગ્યામાં લખો। તો અહીં ઉદાહરણ તમે જોઈ શકો છો કે સહ ધનુર્વિદ્યામ ખાલી જગ્યા ઈચ્છતી, તો પટ છે ધાતુ છે, તો આપણે તેને યોગ્ય રૂપ આપવાનું છે, તો પટનું શું થશે, પઠિતું, તે ધનુર્વિદ્યા શીખવા ઈચ્છે છે। એ જ રીતે સહ અધ્યાપકમ ખાલી જગ્યા ઈચ્છતી, તો ભૂ ધાતુ આપેલું છે, તો એનું શું થશે, તો એનું થશે ભવિતું, તો અહીં તમારે લખવાનો રહેશે જવાબ ભવિતું। ત્યાર પછી અહં રોટિકામ ખાલી જગ્યા ઈચ્છામિ, ખાદનું થશે ખાદિતું, ખાદ ધાતુ છે ખાદિતું। ત્યાર પછી ભવાન ઉદ્યાને ખાલી જગ્યા ઈચ્છતિ વા, ચલનું થશે ચલિતું, ચલિતું। વિદ્યાર્થી મિત્રો, આ બધા ધાતુ છે પટ ભૂ ખાદ ને ચલ, ધાતુમાં આપણે પછી કૃદંત ઉમેરવાથી, આ કૃદંતના પ્રકાર છે, તો એમાં આ હેત્વર્થ કૃદંત છે, હેત્વર્થ કૃદંતમાં તુમ પ્રત્યય લાગે છે। ત્યાર પછી પ્રશ્ન નંબર 7 કે ધનુષ્યનું ચિત્ર દોરો। તો અહીં તમારે ધનુષ્યનું ચિત્ર દોરવાનું છે।
માટે તમારે દોરવાનું છે। ત્યાર પછી આગળ અહીં વાહનોના નામ આપેલા છે કે શકટમ, ગાડું, દ્વિચક્રિકા, સાયકલ, વાયુયાનમ, હવાઈ જહાજ એટલે કે વિમાન અને જલયાનમ એટલે વહાણ। તો વિદ્યાર્થી મિત્રો અહીં પાઠ ત્રણ છે પૂરો થાય છે। અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ।